વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આલ્ફા એકેડેમીમાં। આગળના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 4.4 ની શરૂઆત કરી, જેની અંદર આપણે પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 જોયા, બરાબર છે। હવે આપણે પ્રશ્ન નંબર 3, 4 અને 5 આ લેક્ચરમાં જોવાના છીએ। તો જુઓ મિત્રો, આ જે પ્રશ્ન છે એની અંદર આપણને શું શું કરવાનું છે એ હું તમને કહું। એક તો આપણે દ્વિઘાત સમીકરણ બનાવવાનું છે, બરાબર। એ જે દ્વિઘાત સમીકરણ બને એના ઉકેલ શક્ય છે કે નહીં એ આપણે જોવાનું છે, બરાબર। અને જો શક્ય હોય તો એના આપણે ઉકેલ મેળવવાનો છે। તો જુઓ, આ જે બધી વસ્તુ છે એ આપણે કરી જ રાખેલી છે, બરાબર, આગળના લેક્ચર્સમાં। તો આ જે 3 પ્રશ્ન છે એ આપણા માટે ખાલી રિવિઝનનું કામ કરશે, બરાબર। જો આપણે દ્વિઘાત સમીકરણ બનાવતા કેમાં શીખ્યા? તો લેક્ચર નંબર 1 ની અંદર, બરાબર, જ્યાં આપણે સ્વાધ્યાય 4.1 જોયું એની અંદર આપણે શીખી ગયા કે ભાઈ દ્વિઘાત સમીકરણ કઈ રીતે બને। સ્વાધ્યાય લેક્ચર નંબર 2 ની અંદર, બરાબર। એવી જ રીતે આપણે પછી શું કરવાનું છે કે દ્વિઘાત સમીકરણનો ઉકેલ શક્ય છે કે નહીં એ આપણે સ્વાધ્યાય 4.4 ની થિયરીની અંદર જોયું, બરાબર છે। જો તમે લેક્ચર મિસ કરી દીધા હોય તો તમે વિડીયોના તો તમે ચેનલના પ્લેલિસ્ટમાં જાઓ, ચેપ્ટર નંબર 4 ખોલો, એની અંદર તમે જુઓ, બરાબર, અને પછી તમે આ વિડીયો પર આવી જાઓ એટલે તમને બધી સમજ પડી જાય। તો જુઓ, હવે આપણે પછી શું કરવાનું છે? સમીકરણનો ઉકેલવાનો છે। તો સમીકરણને ઉકેલવા માટે પણ આપણે 3 રીત શીખી ગયેલા છીએ, બરાબર છે। તો આપણને બધું જ આવડે છે, ખાલી આપણે આ જે 3 દાખલા છે એની અંદર આપણે આખા ચેપ્ટરનું રિવિઝન કરવાના છીએ, બરાબર। તો ચાલો આપણે શરૂ કરીએ। તો પ્રશ્ન નંબર 3 માં આપણને શું કહેવામાં આવેલું છે કે જેની લંબાઈ પહોળાઈ કરતાં બમણી હોય અને ક્ષેત્રફળ 800 મીટર સ્ક્વેર હોય એવી લંબચોરસ આંબાવાડી બનાવવી શક્ય છે? જો તમારો જવાબ હા હોય તો તેની લંબાઈ અને પહોળાઈ મેળવો। તો જુઓ મિત્રો, અત્યાર સુધી તમને જે પ્રશ્નો આપવામાં આવતા હતા ને એની અંદર સીધું તમને કહેવામાં આવતું હતું કે તમે લંબચોરસવાળા દાખલા હોય તેમાં તમને સીધું જ કહેવામાં આવતું હતું કે ભાઈ તમે લંબાઈ અને પહોળાઈ શોધો। પણ અહીં આપણને શું કહેવામાં આવેલું છે કે જો આંબાવાડી બનાવવી શક્ય છે? જો આપણો આન્સર હા હોય એનો મતલબ શું કે આપણને ખબર નથી કે આનો જે જવાબ છે એ હશે જ ત્યાં, બરાબર। એ જે આપણને દ્વિઘાત સમીકરણ મળશે એનું જે બીજ મળશે એ શક્ય છે એ આપણને ખબર નથી, એ પણ આપણે ચકાસવાનું છે। ત્યારબાદ જ આપણે દ્વિઘાત સમીકરણનું ઉકેલ મેળવી શકીશું, બરાબર। તો ચાલો આપણે શરૂ કરીએ। તો જો આપણને પ્રશ્નમાં શોધવાનું શું કીધું છે? પહેલી વાત તો લંબાઈ અને પહોળાઈ। તો આપણે જ્યારે પણ કોઈ પણ વસ્તુ આપણને શોધવાની કહે તો આપણે એને સીધી ધારી લેવાની, બરાબર। તો આપણે આ પ્રશ્નમાં શું ધારી લીધું? ધારો કે લંબચોરસની પહોળાઈ કેટલી છે? x મીટર છે, આટલી ખબર પડી ગઈ મિત્રો। પછી આપણને આગળ શું કીધું તું પ્રશ્નમાં કે જેની લંબાઈ પહોળાઈ કરતાં કેવી હોય? બમણી હોય, એટલે કે જે લંબાઈ છે એ પહોળાઈ કરતાં કેવી હોય? બમણી હોય। પહોળાઈ કેટલી છે? x, તો એની લંબાઈ ઓટોમેટિકલી કેટલી થઈ જાય? 2 ગુણ્યા x, એટલે કેટલી થઈ જાય? 2x મીટર, બરાબર છે। હવે આપણને આગળ શું કહેવામાં આવેલું છે કે તેનું ક્ષેત્રફળ કેટલું છે? 800 મીટર સ્ક્વેર છે। કેટલું છે? 800 મીટર સ્ક્વેર આપણને આપેલું છે। તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું લખાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર। તો જો આપણને લંબાઈ ખબર છે કેટલી છે? 2x, બરાબર, જે આપણે અહીંયાથી લઈ લીધી 2x, અને પહોળાઈ ખબર છે કેટલી છે? x, તો આપણે લઈ લીધી x, બરાબર। એનો આપણે ગુણાકાર, એટલે અહીંયા જો ગુણાકાર છે તો ગુણાકાર કરી દીધો, એના બરાબર શું છે? 800 લંબચોરસનું ક્ષેત્રફળ જે આપણને આપવામાં આવેલું છે, બરાબર। આપણે આગળ કરીએ તો જો શું આવશે? 2x ગુણ્યા x, એટલે શું થઈ જશે? 2x સ્ક્વેર, બરાબર। તો અહીં આપણે લખી દીધું 2x સ્ક્વેર બરાબર 800, બરાબર। હવે જુઓ મિત્રો, આપણે a, b અને c ની વેલ્યુ ફાઇન્ડ કરવી હોય તો એને આપણે કેવા સ્વરૂપમાં ફેરવવી પડે? ax સ્ક્વેર પ્લસ bx પ્લસ c બરાબર 0, એટલે કે બરાબરની સામેની બાજુ આપણે શું રાખવું પડે? 0। અહીં આપણને 0 આપવામાં આવેલો નથી, બરાબર। તો આપણે 800 જે છે એને ડાબી બાજુ લઈ જઈએ એટલે એ શું થઈ જશે? માઇનસ, બરાબર। પણ જો તમે આ બંને બાજુથી શું કોમન નીકળે છે? 2, તો 2 કોમન કાઢીને આપણે જવા દઈએ, અથવા તો અહીંયા જે ગુણાકારમાં 2 છે એ સામેની બાજુ જાય એટલે ભાગાકારમાં, બરાબર। તો 800 ભાગ્યા 2 કરો એટલે કેટલા થઈ જાય? 400, બરાબર। એ 400 આ ડાબી બાજુ આવે એટલે કેટલા થઈ જાય? માઇનસ, તો x સ્ક્વેર માઇનસ 400 બરાબર 0 કરી દીધા। તો આપણને a, b અને c ની કિંમત મળી જાય કઈ રીતે? x ના વર્ગનો સહગુણક એટલે કેટલો છે? 1। એવી જ રીતે x નો સહગુણક, તો x અહીંયા છે x વાળું પદ નહીં, તો x નો સહગુણક શું હોય? 0, તો b બરાબર શું મળ્યું આપણને? 0। એવી જ રીતે c બરાબર કેટલા છે? -400, તો અહીંયા કેટલા આવશે? -400। તો a, b અને c ની વેલ્યુ મળી ગઈ। હવે આપણે આ જે સમીકરણ મળ્યું એનું જે બીજ છે એ શક્ય છે કે નહીં એ જાણવું હોય તો આપણે કોની કિંમત ગોતવી પડે? દ્વિઘાત સમીકરણના વિવેચક એટલે કે b² - 4ac ની કિંમત જાણવી પડે। તો જો b² - 4ac બરાબર શું લખાય? b નો વર્ગ, બરાબર, b નો વર્ગ, તો b બરાબર શું છે? 0, તો 0 નો વર્ગ માઇનસ 4 ગુણાકારમાં a બરાબર કેટલા છે? 1, બરાબર। c બરાબર કેટલા છે? -400, એટલે અહીંયા લખી દીધા -400, માઇનસ માઇનસ એટલે કેવા થઈ જશે? પ્લસ 4 ગુણ્યા 400 ગુણ્યા 1 એટલે 4 ગુણ્યા 1 એટલે 4, 4 ગુણ્યા 400 એટલે કેટલા થઈ જશે? 1600। તો 1600 એ કેવા કહેવાય?
0 કરતાં મોટા, એટલે એનો મતલબ શું થયો કે આપણને કેટલા ભિન્ન 2 વાસ્તવિક બીજ મળશે, બરાબર, 2 ભિન્ન વાસ્તવિક બીજ મળશે. તો આપણે હવે બીજ શોધવાના છે, બરાબર. તો જુઓ હવે આ જે વસ્તુ છે એનું આપણે 3 રીતથી આપણે શોધી શકીએ. કઈ અવયવીકરણની રીત, પૂર્ણ વર્ગની રીત અને આપણે દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરીને પણ આપણે મેળવી શકીએ. પરંતુ મારે એક કોમન સેન્સ લગાડી દઈએ આપણે ટાઈમ બચાવવા માટે. તો જુઓ 400 છે એ કોઈનો વર્ગ કહેવાય? હા, 400 પૂર્ણ વર્ગ સંખ્યા છે, બરાબર. તો એ કોનો વર્ગ છે? 20 નો વર્ગ છે. તો જો આપણે સીધું લખી દીધું x² બરાબર 400. તો x બરાબર શું મળે? +20 કાં તો -20. કેમ? તો x 400 એ કોનો વર્ગ છે? +20 નો પણ અને -20 નો તે પણ, બરાબર છે. પણ આ માઇનસ કિંમત છે, બરાબર. તો લંબચોરસની પહોળાઈ ક્યારે ઋણ હોઈ શકે ખરી? ન હોઈ શકે, બરાબર. ક્યારે હોઈ શકે ખરી? ન હોઈ શકે. એટલે એ શક્ય કહેવાય નહીં. એટલી મિત્રો ખબર પડી શા માટે માઇનસ કિંમત ના આવે, બરાબર. તો આપણને લંબચોરસની પહોળાઈ બરાબર શું મળી ગયું? 20 મીટર. તો લંબચોરસની લંબાઈ બરાબર શું હતું? 2 × x, બરાબર. તો આપણને કેટલા મળી ગયા? 40 મીટર. આથી લંબચોરસની પહોળાઈ બરાબર 20 મીટર અને લંબચોરસની લંબાઈ બરાબર 40 મીટર. ખબર પડી મિત્રો દાખલામાં? કેટલો સિમ્પલ દાખલો છે, તમે જોઈ શકો છો. અને આ બધું જ તમને આવડતું છે, બરાબર. આપણે રિવિઝન પ્રકારનું છે, એટલા માટે જ મેં આ રાખેલા છે, જેથી આપણો ટાઈમ ના બગડે. હવે આપણે આગળ જોઈએ. તો જુઓ મિત્રો, પ્રશ્ન નંબર 4 માં આપણને શું કહેવામાં આવેલું છે? 2 મિત્રોની ઉંમરનો સરવાળો 20 વર્ષ છે. 4 વર્ષ પહેલા તેમની ઉંમર દર્શાવતી સંખ્યાઓનો ગુણાકાર 48 હતો. શું આ પરિસ્થિતિ શક્ય છે? જો હા, તો તેમની અત્યારની ઉંમર શોધો. તો ચાલો આપણે ઉકેલ મેળવીએ. તો જો પ્રશ્નમાં આપણને શું કહેવામાં આવેલું હતું કે 2 મિત્રની ઉંમરનો સરવાળો કેટલો છે? 20 વર્ષ છે, બરાબર. એટલે કે હાલની ઉંમરનો સરવાળો કેટલો છે? 20 વર્ષ છે. તો આપણે ધારી લઈએ કે ભાઈ એક મિત્રની ઉંમર કેટલી છે? x વર્ષ છે. કેમ મેં આ ઉંમર ધારી? કારણ કે આપણને પ્રશ્નમાં શું પૂછવામાં આવેલું છે કે તેમની અત્યારની ઉંમર, બરાબર. આપણે અત્યારે ધારી લઈએ કે ભાઈ પરિણામ છે એ શક્ય છે, એટલા માટે આપણે ધારી લીધી કે એક મિત્રની ઉંમર કેટલી છે? x વર્ષ છે. તો બીજા મિત્રની ઉંમર કેટલી થાય? જો 2 મિત્રની ઉંમરનો સરવાળો 20 વર્ષ હોય, બરાબર. તો એમાંથી એક મિત્રની ઉંમર કેટલી હોય? x હોય. તો જો આપણે એક મિત્રની ઉંમર આપણે ધારી લઈએ, આપણને ખબર નથી, પણ બીજા મિત્રની ઉંમર કેટલી છે? x છે, બરાબર. એના બરાબર આપણે શું કહી દઈએ? બેનો સરવાળો કેટલો થાય છે? 20. તો લખી દીધો 20. તો બીજા મિત્રની ઉંમર આપણને ખબર પડી જાય. જેની આપણને ખબર ન હોય એની બરાબર આપણને શું મળી ગયું? 20 - x. એટલે કે બીજા મિત્રની હાલની ઉંમર કેટલી થઈ ગઈ? 20 - x, બરાબર. હવે એ થાય. તો હવે પછી અમે આ પ્રશ્નમાં આગળ શું કહેવામાં આવ્યું કે 4 વર્ષ પહેલા તેમની ઉંમર દર્શાવતી સંખ્યાઓનો ગુણાકાર 48 હતો. તો જુઓ 4 વર્ષ પહેલા મિત્રની ઉંમર કેટલી થઈ જાય? એની પહેલા હાલની ઉંમર x વર્ષ હોય તો 4 વર્ષ પહેલા કેટલી થઈ જાય? x - 4 વર્ષ, બરાબર. એવી જ રીતે બીજો જે મિત્ર હતો એની હાલની ઉંમર કેટલી હતી? 20 - x વર્ષ, બરાબર. તો એની અત્યારે 4 વર્ષ પહેલા ઉંમર કેટલી થઈ જાય? 20 - x - 4. તો 20 માંથી 4 જાય તો કેટલા વધે? 16. તો 16 - x વર્ષ હોય, બરાબર. એટલી ખબર પડી ગઈ. પછી આપણને શું આપેલું હતું કે 4 વર્ષ પહેલા જે ઉંમર દર્શાવે એનો ગુણાકાર કેટલો થાય? 48 થાય. એટલે 4 વર્ષ પહેલા એક મિત્રની ઉંમર એટલી દર્શાવે ને બીજા મિત્રની ઉંમર એટલી દર્શાવે. એ બેનો ગુણાકાર આપણને કેટલો દર્શાવે? 48 દર્શાવે, બરાબર. તો આપણે લખી દીધું. તો જો હવે આપણે શું કરવાનું? સિમ્પલ સાદુરૂપ આપી દેવાનું. તો જો x નો ગુણાકાર -x ની સાથે એટલે કેટલો થઈ જાય? -x². એટલી ખબર પડી ગઈ. હવે આપણે આગળ જોઈએ. તો જો -4 × -x એટલે કેટલા થઈ જશે? +4x, બરાબર. એવી જ રીતે x × 16 કરો એટલે કેટલા થઈ જશે? 16x. 16x + 4x એટલે કેટલા થઈ ગયા? 20x. એવી જ રીતે -4 × 16 કરો એટલે કેટલા થઈ જાય? 16 ચોકું કેટલા થાય? 64. તો અહીંયા કેટલા આવી ગયા? -64, બરાબર. સામેની બાજુ શું છે? 48. તો 48 ને 48 એમને. હવે આપણે જુઓ અહીં x નો વર્ગ કેવો છે? x ના વર્ગનો સહગુણક કેવો છે? નેગેટિવ છે, બરાબર. તો એને બધાને આપણે જમણી બાજુ લઈ જઈએ અને જે જમણી બાજુ છે આપણે ડાબી બાજુ લખી દઈએ, બરાબર. તો જો આ +x નો વર્ગ છે સામેની બાજુ જાય એટલે -x નો વર્ગ છે આ સામેની બાજુ જાય એટલે +x નો વર્ગ થઈ જાય, બરાબર. પ્લસ છે એ માઇનસ થઈ જાય. આ જે માઇનસ છે એ સામેની બાજુ જાય એટલે પ્લસ. 48 + 63 કરો એટલે શું? 4 ને 8 12, 12 એટલે 1 આવી ગયું, બરાબર. 1 વિધિ પડી. 6 ને 4 10, 10 ને 1 11 એટલે 112, બરાબર. શું મળી ગયું? 0. હવે આપણે શું કરવાનું છે? આપણને દ્વિઘાત સમીકરણ મળી ગયું. તો આપણે જોવાનું છે કે આના જે બીજ છે એ શક્ય છે કે કેમ, બરાબર. તો એ શોધવા માટે આપણે શું કરીશું? b² - 4ac ની કિંમત શોધીશું. તો b² - 4ac ની કિંમત શોધવા માટે આપણને પહેલા શું ખબર હોવી જોઈએ? a, b અને c ની કિંમત ખબર હોવી જોઈએ, બરાબર. તો આપણે a બરાબર શું આપવામાં આવેલો છે? 1.
બી બરાબર શું મળ્યું છે -20 અને સી બરાબર શું છે 112. તો b² - 4ac બરાબર શું થઈ જાય -20 વર્ગ -4 ગુણાકારમાં એ બરાબર કેટલા છે 1 ગુણાકારમાં 112. કેમ તો સી બરાબર 112 છે બરાબર. તો જો હવે કરો ગુણાકાર તો 20 વર્ગ કેટલો થાય 400 બરાબર -4 ગુણ્યા 1 એટલે 4 ગુણ્યા 112 એટલે કેટલા થઈ જાય 448 બરાબર છે. તો 400 માંથી 448 જાય એટલે કેવા મળે -48. તો જો b² - 4ac ની કિંમત કેવી મળે નેગેટિવ એટલે કે ઋણ. એટલે કે એનો મતલબ શું થયો કે b² - ac ની કિંમત નેગેટિવ હોય તો એના એક પણ વાસ્તવિક બીજ ના મળે. એનો મતલબ શું થયો કે આપણને જે પ્રશ્ન પૂછવામાં આવેલો છે એવી પરિસ્થિતિ શક્ય નથી બરાબર. તો આપણે સિમ્પલ લખી દેવાનું કે ભાઈ આ પરિસ્થિતિ શક્ય નથી બરાબર. હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 5. જુઓ મિત્રો, આ પ્રશ્નમાં આપણને શું કહેવામાં આવેલું છે કે ભાઈ જેની પરિમિતિ 80 મીટર અને ક્ષેત્રફળ 400 મીટર સ્ક્વેર હોય તેવો લંબચોરસ બગીચો બનાવવું શક્ય છે. જો તે શક્ય હોય તો તેની લંબાઈ અને પહોળાઈ શોધો બરાબર. તો આ પ્રશ્ન નંબર 3 જેવો જ પ્રશ્ન છે, પણ તેની અંદર આપણને શું આપેલું હતું કે લંબાઈ એ પહોળાઈ કરતાં કેવી છે બમણી છે, પણ અહીં આપણને પરિમિતિ આપેલી છે બરાબર. તો આપણે જો પહેલાં તો આપણને શોધવાનું શું કીધું છે લંબાઈ અને પહોળાઈ. તો આપણે હંમેશા નાની વસ્તુ ધારી લઈએ અને લંબચોરસમાં નાની શું હોય પહોળાઈ બરાબર. તો આપણે શું ધારી લીધું પહોળાઈ x મીટર ધારી લીધી બરાબર. તો લંબચોરસની પહોળાઈ આપણે કેટલી કહી દીધી x મીટર છે બરાબર. એવી જ રીતે આપણને શું આપેલું છે પરિમિતિ આપેલી છે અને એની ઉપરથી આપણે લંબાઈ શોધવાની છે બરાબર. તો લંબચોરસની પરિમિતિ બરાબર શું લખાય કે ભાઈ લંબચોરસની પરિમિતિ આપણને 80 આપેલી છે એના બરાબર શું લખાય 2 ગુણાકારમાં l + b એટલે કે લંબાઈ વત્તા પહોળાઈ બરાબર. તો આ બે આ બાજુ આવે એટલે એવું થઈ જાય ભાગાકારમાં જાય એટલે 80/2 એટલે કેટલા થઈ જાય 40 બરાબર. લંબાઈ આપણને ખબર નથી પ્લસ પહોળાઈ આપણને કેટલી આપેલી છે x આપેલી છે. તો લંબાઈ બરાબર શું મળી ગયું 40 - x. તો અહીંયા આપણે શું લખી દીધું 40 - x મીટર થાય બરાબર. તો જો લંબચોરસની પહોળાઈ અને આપણને લંબાઈ મળી ગઈ અને આપણને પ્રશ્નમાં ક્ષેત્રફળ આપવામાં આવેલું છે કેટલું છે 400 મીટર સ્ક્વેર. તો જો આપણે સિમ્પલ લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર કરી દીધો બરાબર. પછી આપણે એનું સાદુરૂપ આપી દીધું અને દ્વિઘાત સમીકરણ મેળવી લીધું. શું આવ્યું x² - 400x વત્તા 40x + 400 બરાબર 0. એ બરાબર શું મળ્યું 1, બી બરાબર શું મળ્યું -40 અને સી બરાબર શું મળ્યું 400. ખબર પડી ગઈ. તો b² - 4ac ની કિંમત શું મળશે એ બી અને સી ની કિંમત મૂકશો આમાં એટલે આપણને મળશે 0. એનો મતલબ શું થયો કે b² - 4ac બરાબર 0 હોય તો આ જે આપણે દ્વિઘાત સમીકરણ છે એનું બીજ શક્ય છે. હા, તો એનો ઉકેલ શક્ય છે અને આપણને બે સમાન વાસ્તવિક બીજ મળશે બરાબર. તો એ શું હશે -b ના છેદમાં એ 2a બરાબર. કેમ તો કે અહીંયા ± √b² - 4ac આવે એ કેવું થઈ ગયું 0 એટલે એ પદ તો આપણે કાઢી નાખ્યું. તો શું વધ્યું -b ના છેદમાં 2a બરાબર. તો માઇનસ અહીંયા રાખ્યા -40/2 ગુણાકારમાં એ બરાબર કેટલા છે 1. તો માઇનસ કેવા થઈ જાય પ્લસ 2 × 1 કરો એટલે કેટલા થઈ જાય 2. તો આપણને x બરાબર શું મળી જાય 20 મીટર મળી જાય બરાબર. તો લંબચોરસની જે પહોળાઈ છે એ કેટલી થઈ ગઈ 20 મીટર બરાબર. એવી જ રીતે લંબચોરસની લંબાઈ બરાબર શું છે 40 - 1 જે આપણે ધારેલું છે બરાબર. તો 40 - x બરાબર શું થઈ જાય 40 - x એટલે x બરાબર 20. તો 20 બરાબર હવે તમે કરો 40 - 20 તો કેટલા થઈ જાય 20 મીટર. તો ખબર પડી મિત્રો લંબચોરસની લંબાઈ કેટલી આવી ગઈ 20 મીટર બરાબર. અહીં આપણું સ્વાધ્યાય 4.4 પૂરું થાય છે અને સાથે સાથે આપણું ચેપ્ટર નંબર 4 પણ પૂરું થાય છે બરાબર. તો જુઓ મિત્રો, તમને આ ચેપ્ટરમાં કંઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે પહેલાં વિડીયો જોઈ લો. જો તમને વિડીયોમાં ના સમજાય તો એ વિડીયોની નીચે કોમેન્ટમાં જણાવો, અથવા તો તમને એવું લાગે કે મને કોમેન્ટ કરતા નથી આવડતું બરાબર, તો આપણે જે ચેનલ છે એની અબાઉટમાં મારો વોટ્સએપ નંબર છે, તેની અંદર નીચે વોટ્સએપ ગ્રુપની લિંક પણ છે બરાબર. તો ત્યાંથી તમે મારો વોટ્સએપ નંબર લઈને મને મેસેજ કરો બરાબર અને તમારો ડાઉટ સોલ્વ કરો. જ્યાં પણ તમારે જરૂર પડે ત્યાં મને મેસેજ કરવા વિનંતી બરાબર. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો જોડે શેર કરી દો અને હા, જો હજુ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આભાર.